નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ લીવ ફોર એજ્યુકેશન પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તમારી જે પ્રશ્ન બેંક ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક આધારિત મૂલ્યાંકન સપ્ટેમ્બર 2024ના રોજ જે તમારી એક્ઝામ છે એમના વિશે વાત કરીશું. વિષય છે તમારો આંકડાશાસ્ત્ર, ધોરણ 11 સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સના વિદ્યાર્થીઓ માટે આ એક્ઝામ છે. આપણે ચલો વિડીયોને એન્ડ સુધી જોવાનું છે, જેથી કરીને બધી જ ડિટેલ પહેલા મળી રહે. સોલ્યુશન સ્ટાર્ટ કરીએ ક્વેશ્ચન નંબર 1થી. આ તમારું માળખું છે, 25 માર્ક્સનું પેપર છે. સેક્શન એ બી સી ડી એફ સુધીના સેક્શન છે. વિભાગ એથી સ્ટાર્ટ કરીએ. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો. નોટિફિકેશન બેલ આઇકન પણ પ્રેસ કરી દો. હવે નીચે આપેલા બહુ વિકલ્પીય પ્રશ્નો માટે સાચા વિકલ્પોની પસંદ કરી અને લખવાના છે. દરેકના એક ગુણ છે, 2 માર્ક્સ છે. ઓકે, અહીંયા તમને નીચે આપેલ છે કે અવલોકનો 7 9 9 1 7 9 4 9 1 બહુલક કેટલો છે. બહુલક એટલે શું થાય? તો કે એકની એક સંખ્યા વારંવાર રિપીટ થાય એટલે કે બહુ એટલે કે વધારે હોય તો એને બહુલક કહેવાય છે. તો અહીંયા રિપીટ કેટલી થાય છે? 9 છે, વધારે થાય છે. 1 2 3 4 વાર 9 છે, અને 7 છે 3 2 વાર છે. તો અહીંયા સૌથી વધારે કઈ થઈ? તો કે 9 થઈ. તો પહેલાં જવાબ આવશે ડી, 9. એક ચલનો મધ્યક 12 અને મધ્યસ્થ 20 હોય તો આસાદિત સૂત્રથી બહુલક કેટલો થશે? હવે એનો મધ્યક કેટલો છે? 15 છે, અને જ્યારે મધ્યસ્થ કેટલો છે? 20 છે. તો એ પ્રમાણે અહીંયા તમારો બહુલક કેટલો થશે? તો કે 5 છે તમારો બહુલક થશે. ઓકે, હવે એક માહિતીના બધા અવલોકનની સમાન કિંમત 16 છે તો બહુલક કેટલો થશે? સમાન કિંમત 16 છે તો બહુલક પણ 16 જ થવાનો છે. બધાને 16 કિંમત છે. તો હવે સ્ટીલના પાઇપ બનાવતી એક કંપનીના 6 પાઇપોની લંબાઈનું મીટરમાં નીચે પ્રમાણે આપેલ છે. નીચેનામાંથી કયું વિધાન સત્ય છે? બહુલક 1 મીટર છે, બહુલક 1.11 છે, બહુલક 0.98 છે, કે બહુલક પ્રાપ્ય નથી. તેમાં શું આવશે? તો અહીંયા રિપીટ થતી સંખ્યામાં શું છે? 1 છે એ સૌથી વધારે દેખાય છે. તો અહીંયા શું આવશે? 1 એ આવશે જવાબ તમારો. 5મા નંબરનું સૂત્ર અહીંયા જોઈએ તો નીચેના પૈકી કયું સૂત્ર વિસ્તારાંકનું છે? તો અહીંયા 4 ઓપ્શનમાંથી લખવાનું છે વિસ્તારાંક માટેનું. હવે 10 વિદ્યાર્થીઓના વજન નીચેના કિલોગ્રામમાં આપેલા છે. આ માહિતીનો વિસ્તાર કેટલો છે તે આપણે જોવાનો છે. ઓકે, 10 વિદ્યાર્થી છે, બધાનો સરવાળો ભાંગ્યા 10 કરી દેવાનો છે. વિસ્તારને પ્રસારનું ખાલી જગ્યા માપ છે. વિસ્તાર એ પ્રસારનું સાપેક્ષ માપ છે. ઓકે, હવે વિભાગ બી જોઈએ. હવે અહીંયા તમને મધ્યસ્થ, મધ્યક અને બહુલકનું ત્રણેયનું સૂત્ર લખવાનું છે. તો એ તમને તમારા પાઠ્યપુસ્તકના જે સ્વાધ્યાયના સોલ્યુશન છે એમાં મળી રહેશે. અહીંયા આજે આપણે ક્વેશ્ચન પેપર કમ્પ્લીટ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ તમારા પ્રેક્ટિસ પેપર છે. ઓરિજિનલ પેપર પણ કંઈક આવું જ હશે. વિદ્યાર્થી મિત્રો, તમે એમાંથી જોઈને પણ આવી રીતે બધું સોલ્યુશન લખી શકો છો. હવે નીચેની આવૃત્તિનું વિતરણમાં ધરાવતો બહુલક શોધો. ઓકે, તો બહુલક કયો આવશે? તો કે 10 છે બહુલક છે. ઓકે, ચતુર્થક વિચલનની વ્યાખ્યા આપવાની છે. એક આવૃત્તિ વિતરણનો 25મો અને 75મો શતાંશ અનુક્રમે 72.18 અને 103.99 છે. આ માહિતી પરથી ચતુર્થક વિચલન શોધો. એક માહિતીના પ્રથમ અને તૃતીય ચતુર્થકો અનુક્રમે 30 અને 50 હોય તો ચતુર્થક વિચલાંકની કિંમત કેટલી થશે તે આપણે શોધવાની છે. અહીંયા વિભાગ બી કમ્પ્લીટ. હવે વિભાગ સી. તો વિભાગ સીમાં પણ દરેકના કેટલા માર્ક્સ છે? 2. ટોટલ પૂછાશે કેટલા? 4. આ 4માંથી લખવાના કેટલા? તો કે 1 જ લખવાનો છે. ઓકે, 1 જ લખવાનો રહેશે. તો એમાં સરેરાશ વિચલનની વ્યાખ્યા છે, વિચલન શોધવાનું છે, અને સરેરાશ વિચલનના લાભ અને ગેરલાભ. તો આ ટોટલ 4માંથી કોઈ પણ એક ક્વેશ્ચન. હવે વિભાગ ડી. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે કમ્પ્લીટ સોલ્યુશન મારી ચેનલ પર મળી રહેશે. ઓરિજિનલ પેપર આવતીકાલના જે છે એમાં લેખિત સોલ્યુશન પણ તમને મળી રહેશે. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો.
હવે વિભાગ ડી અહીંયા આપેલ છે કે દરેકના 3 ગુણ આપેલા છે. નીચે તમને શું આપેલ છે? તો કે નીચે તમને અહીંયા થોડાક સમ આપેલા છે, જે તમારા ચેપ્ટર નંબર છે બહુલક, મધ્યક, મધ્યસ્થ અને બહુલક એ ચેપ્ટરના છે. પહેલાનો દાખલો છે મધ્યસ્થ, બહુલક શોધવાનો છે. બીજો સમ છે એ પણ શું છે? બહુલક શોધવાનો છે. ઓકે, નીચે આપેલ કોષ્ટકમાં એક ભાગમાંથી એકત્રિત કરેલા 86 સફરજનોનો વજન માહિતી પ્રમાણે છે. સફરજનોનો આ વજનના બહુલક શોધો. તો આપણે ઝેડ શોધવાનો છે. ઝેડનું સૂત્ર તમારે લખી દેવાનું છે. તો હવે છે 120 થી લઈને 130 વચ્ચે વજનો એ કેટલા છે? 8. 130 થી 140માં 13, 40 થી 50માં 19, 50 થી 60માં 23, 60 થી 70માં 10 અને 17 થી 18માં 8, 80 થી 90માં 5. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે શું કરવાનું? સરેરાશ કરવાના રહેશે. તો હવે અહીંયા છે કે એક નિશાનબાજ એક સ્પર્ધાની પૂર્વ તૈયારી કરે છે, કરતી વખતે છેલ્લા. તો અહીંયા તમારે અંતર આપેલ છે એ પ્રમાણે 20, 30, 32, 24, 10, 16, 18, 27, 15, 36, 35 ને 23, 25 આટલા આપેલા છે. આ અંતર મિલીમીટરથી ચૂકી જાય છે. તો આપણે આ પ્રમાણે અહીંયા ચતુર્થક વિચલન શોધવાનું છે, એક્સ બાર, અને વિચલાંક પણ શોધવાનો છે, સિગ્મા એક્સ બાર. ઓકે, હવે નીચે તમને 6 નંબરનો સમ છે કે એક નર્સરીમાં 100 છોડ પર રહેલ ફૂલની સંખ્યા વિશે માહિતી આપવાની છે. ઓકે, ફૂલ છોડની સંખ્યા અને ફૂલની સંખ્યાઓ આપેલી છે, એ પ્રમાણે આપણે ચતુર્થક વિચલન શોધવાનું રહેશે. રાઈટ, હવે વિભાગ ઈ. તો વિભાગ ઈમાં તમને અહીંયા આપેલ છે કે ભાઈ આ એક વેપારી માટે તેણે મોકલેલ ઓર્ડર છે એ પ્રમાણેની પ્રાપ્તિ વચ્ચેનો નીચે પ્રમાણે છે, સમય અને ઓર્ડર સંખ્યા એ પ્રમાણે આપણે શું શોધવાનું? બહુલક શોધવાનું. હવે અહીંયા આગળ આપેલ છે તો દાંતની તકલીફથી દાંતના ડૉક્ટર પાસે જનાર વ્યક્તિઓની મુલાકાતોની સંખ્યામાં આપણે કોષ્ટકમાં શોધવાનું છે. તો અહીંયા મુલાકાતીઓ કેટલા છે અને વ્યક્તિઓની સંખ્યા કેટલી છે? 3 નંબરનો સમ છે એમાં પણ બહુલક શોધવાનો છે. 4 નંબરના સમમાં સરેરાશ વિચલન શોધવાનું છે. 5 નંબરમાં વિચલાંક શોધવાનો છે. ઓકે, તો એ વિભાગ ઈ. હવે આ અહીંયા તમને વિભાગ એફ આપેલો છે. 5 માર્ક્સનો એક સમ પૂછાશે. તો ટોટલ 3 સમ છે. આ 3 સમમાંથી તમારે કોઈ પણ એક સમ લખવાનો રહેશે. તો વિચલન શોધવાનું છે, પ્રમાણિત વિચલન 3-3 સમમાં. ઓકે, તો આઈ હોપ વિદ્યાર્થી મિત્રો તમને આ સ્ટેટિસ્ટિક ધોરણ 11નું પેપર ખબર પડી ગઈ હશે, સોલ્યુશન મળી ગયું હશે. આવી રીતે આ પ્રેક્ટિસ પેપર છે, ઓરિજિનલ પેપર આવતીકાલે મારી ચેનલ પર મળી રહેશે. તો ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી રાખો.